શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત તેમાં પ્રકરણ નંબર 4 ટીક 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 તે આપણે ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આ બુકમાં આપણે 47 પ્રશ્ન સુધી ભણી ગયા છીએ। આજે આપણે 48મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આ બુક કાઢશે। એનો પ્રશ્ન નંબર 48 તેમાં કીધું છે બાળ મિત્રો કે એક દવા 4 જૂન 2018માં બની છે અને તેની અંતિમ તારીખ 180 દિવસ પછીની છે। તો એ દવાની અંતિમ તારીખ જણાવો એવું આપણને કીધું છે। તો આપણે બાળ મિત્રો તે દાખલો તમને ગણીને જ આપ્યો, તે ફક્ત તમારે સમજવાનો જ છે। ત્યાં લખેલું છે દવા 4 જૂન 2018માં બની છે, તેની અંતિમ તારીખ 180 દિવસ પછીની હોવાથી 4 જૂનથી 180 દિવસ કઈ તારીખે પૂરા થાય છે તે શોધવું પડે। તો તે માટે એક કોષ્ટક તમને આપેલું છે। 4 જૂન કીધું છે એટલે છઠ્ઠો મહિનો, એટલે 4/6/2018 થી 30/6/2018 સુધીના 27 દિવસ। પછી 1 જુલાઈ એટલે કે 7મો મહિનો, 1 જુલાઈથી 31 જુલાઈના 31 દિવસ। 1 ઓગસ્ટથી 31 ઓગસ્ટના 31 દિવસ। 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બરના 30 દિવસ। પછી સપ્ટેમ્બર પછી ઓક્ટોબર, 1 10થી 31 10ના 31 દિવસ। અને નવેમ્બર મહિનામાં 1/11થી 31/11 સુધીના 30 દિવસ। અને 180 દિવસ પછી કીધું છે એટલે હજી 1/12/2012 થી 1/12 જ એક જ દિવસથી ગણવાનો। હવે આ બધાનો સરવાળો કરીએ તો 181 થાય છે। 180 દિવસ પછી કીધું છે તો 180 દિવસ આપણે ગણતરીમાં રહીએ તો અહીંયા 180 દિવસ છે, આ એક દિવસ નહીં થાય। એટલે જવાબમાં આવશે કે આ દવા 30 નવેમ્બર એટલે કે અહીંયા 30 નવેમ્બર 2018 સુધી આપણે વાપરી શકીએ છીએ। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે 49મો દાખલો। આદિત્ય દવાની દુકાનમાં ઉધરસની દવા લેવા જાય છે। દવા પર લખ્યું હતું કે ઉત્પાદન તારીખ 8/17 અને સમાપ્તિ તારીખ 8/18। તો દવા કયા વર્ષના કયા મહિના સુધી લેવી સલામત છે એવું આપણને કીધું છે। તો આપણે જવાબમાં લખીશું 8/17 એટલે શું થાય બાળ મિત્રો? તો એમાં લખો મારી સાથે 8/17 એટલે 8મો મહિનો। 8મો મહિનો એટલે કયો મહિનો કહેવાય? ઓગસ્ટ મહિનો। તો તેમાં લખો ઓગસ્ટ 2017। અને 8/18 એટલે ઓગસ્ટ 2018। તો લખો તો દવા 2018ના ઓગસ્ટ મહિના સુધી લેવી સલામત છે। ચલો લખ્યું બાળ મિત્રો? સમજ પડે છે ને? ત્યાર પછીનું છે 50મો। 15 મે 2006 ને કેવી રીતે ખાલી જગ્યા રીતે પણ લખાય છે? તો મે મહિનો એટલે 5મો મહિનો, તો 15/5/2006। તો એમાં જવાબ આવશે બી। ચલો લખો મારી સાથે 15/5/2006 અહીંયા લખવાનું છે બી। ચલો લખ્યું બાળ મિત્રો? ત્યાર પછી 51મું છે। 1/7/2005 એટલે ખાલી જગ્યા 7 એટલે કયો મહિનો કહેવાય બાળ મિત્રો? તો જુલાઈ મહિનો। તો 1 જુલાઈ 2005। તો સી જવાબ તેમાં આવશે। તો ચલો એમાં લખો 1 જુલાઈ 2005। ચલો લખો એમાં સી। ચલો લખ્યું બાળ મિત્રો?
ત્યાર પછી છે 52મો પ્રશ્ન, નીચે આપેલા જોડકા જોડો. બપોરના 4 વાગ્યા છે, તો બપોરના 4 વાગ્યા હોય તો 24 કલાકની ઘડિયાળમાં કેટલા વાગ્યા હોય બાળ મિત્રો? તો જો 12 પછી 1 વાગે, 1 વાગે 13 વાગ્યા હોય, પછી 2 વાગે 14 વાગ્યા હોય, 3 વાગે 15 વાગ્યા હોય, તો 4 વાગે કેટલા વાગ્યા હોય બાળ મિત્રો? 16 વાગ્યા હોય. એટલે સી જવાબ આવશે પહેલામાં. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી બીજું છે બપોરના 4:30 કલાક, તો 4 કલાકે 16 વાગ્યા હતા, તો 4:30 કલાકે કેટલા વાગ્યા હોય? તો 16 ને 30. તો એમાં જવાબ આવશે ઈ. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી છે સાંજના 5 વાગ્યા છે, 4 વાગે 16 વાગ્યા હોય તો 5 વાગે 17 વાગ્યા હોય. કેટલા વાગ્યા હોય? 17. તો એમાં લખવાનું છે એ. ત્યાર પછી ચોથું છે સાંજના 6:30 કલાક, એવું કીધું છે. તો 5 વાગે 17 વાગ્યા હોય તો 6 વાગે 18 વાગ્યા હોય, અને 18 ને 30 ઉપર 30 મિનિટ છે એટલે તો 18 ને 30 એટલે જવાબ આવશે બી. ત્યાર પછી છે સાંજના 7, 6 વાગે જો 18 વાગ્યા હોય તો 7 વાગે 19 વાગ્યા હોય, તો એમાં આવશે જવાબ ડી. સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે 53મો પ્રશ્ન, જો અજયની રેલવે ટિકિટ પર 22 અને 30 કલાકનો સમય લખ્યો હોય તો તેની ટ્રેનનો સમય રાતે કેટલા વાગ્યાનો હશે? 22 અને 30 કીધી છે. તો જો બાળ મિત્રો અહીંયા આગળ આપણે જોયું હતું કે 7 વાગે 19 વાગ્યા હતા, બરોબર છે. તો 8 વાગે 20 વાગે, 9 વાગે 21 વાગે, 10 વાગે 22 વાગે અને ઉપર 30 મિનિટ કીધી છે એટલે 10 કલાક ને 30 મિનિટ આવે જવાબ. તો તેમાં આપણે લખીશું જવાબમાં કે 10 અને 30 વાગ્યાનો હશે સમય, બરાબર. ત્યાર પછી 54મું છે બપોરના 12 વાગ્યાથી મધ્યરાત્રિ સુધી આપણે ખાલી જગ્યાનો ઉપયોગ કરીએ છીએ. તો બપોરના 12 વાગ્યાથી મધ્યરાત્રિ સુધી આપણે PM નો ઉપયોગ કરીએ છીએ. તો એમાં લખો જવાબ બી. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી છે 55મો, સાંજના 5:30 એટલે ખાલી જગ્યા લખાય, તો સાંજના 5:30માં પણ લખાય PM. ત્યાર પછી છે સવારના 4:30, તો સવારના 4:30 માટે લખાય AM. ચલો લખ્યું બાળ મિત્રો. સૂર્ય ઉગવાના સમય માટે AM કે PM બંને બેમાંથી શાનો ઉપયોગ થાય છે? તો સૂર્ય ક્યારે ઉગે બાળ મિત્રો? સવારે. તો સવાર માટે આવશે AM. તો તેમાં લખવાનું છે AM. સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે 58મો દાખલો, અમિત રેલવે સ્ટેશને 4:30 AM કલાકે ગયો હતો. ત્યાં જઈને તેની ટિકિટ પર જોયું તો સમય 16 અને 30 કલાકનો લખેલો હતો. તો અમિતે કેટલા વાગે રેલવે સ્ટેશન પહોંચવાનું હતું અને એની ટ્રેન છૂટી ગઈ કે નહીં તે જણાવો. અને જો ટ્રેન છૂટી ગઈ હોય તો અમિત કેટલો મોડો પડ્યો તે જણાવો. તો આ દાખલો તમારી આ બુકમાં તમારે ગણેલો જ છે. અમિત 4:30 AM રેલવે સ્ટેશન પહોંચ્યો છે. 4:30 AM એટલે સવારના વહેલા 4:30 વાગે તે પહોંચ્યો છે. ટ્રેનનો સમય 16 અને 30નો છે, એટલે કે બપોરના 4:30 વાગ્યાનો છે. તેથી અમિતને બપોરના 4:30 કલાકે પહોંચવાનું છે. અમિત ટ્રેન ચૂકી ગયો નથી, કારણ કે તે સવારે પહોંચી ગયો છે. ટ્રેન તો બપોરની છે એટલે તે ટ્રેન ચૂકી ગયો નથી. સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે 59મું, 3 અઠવાડિયા બરાબર ખાલી જગ્યા દિવસ. તો એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય બાળ મિત્રો? તો 7 દિવસ. તો 7 તરીને 21 એટલે 3 અઠવાડિયાના 21 દિવસ થાય. 4 વર્ષ બરાબર કેટલા મહિના? તો 1 વર્ષ બરાબર 12 મહિના હોય. તો 12 ચોક
કરીએ ત્યારે આપણને ખબર પડે કે કેટલા મહિના છે 4 વર્ષના. તો 12 ચોક 48, તો એમાં જવાબ આવશે 48. 4 વર્ષના 48 મહિના હોય. સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે 61મું. 8 દિવસ બરાબર ખાલી જગ્યા કલાકો થાય. તો 1 દિવસ બરાબર 24 કલાક થાય. 1 દિવસ બરાબર કેટલા કલાક થાય? 24. તો તેવા 8 દિવસ કીધા છે, તો 8 વડે ગુણવાનું. 8 1 8, 8 2 16, 8 3 24, 8 ચોક 32 નો બગડો વધી 3, 8 2 16, 16 ને 3 19. તો આવશે 192 કલાક થાય 8 દિવસના. જવાબમાં આવશે બી. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી 62મું છે. એપ્રિલ મહિના પછીનો તરતનો મહિનો કયો છે? તો એપ્રિલ પછી બાળ મિત્રો કયો મહિનો આવશે? તો મે મહિનો આવશે. તો અહીંયા લખવાનું છે બી. ત્યારબાદ છે 63મું. જૂન પછીનો ત્રીજો મહિનો. જૂન પછીનો ત્રીજો, તો જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તો કયો મહિનો આવશે બાળ મિત્રો? સપ્ટેમ્બર મહિનો આવશે. તો એમાં આવશે સી, સપ્ટેમ્બર. ચલો લખો છો ને મારી સાથે? ત્યાર પછી છે 64મું. 7મા મહિનામાં ખાલી જગ્યા દિવસ હોય છે. તો 7મો મહિનો એટલે કયો મહિનો કહેવાય બાળ મિત્રો? તો જુલાઈ મહિનો. તો જુલાઈ મહિનામાં કેટલા દિવસ હોય? તો 31 દિવસ હોય. તો તેમાં લખવાનું છે 31. જવાબમાં લખવાનું ડી. ચલો લખ્યું. ત્યાર પછી છે 65મું. ડિસેમ્બરના 4 મહિના પહેલાં કયો મહિનો આવે છે? ડિસેમ્બરના પહેલા 4 મહિના નવેમ્બર, ઓક્ટોબર, સપ્ટેમ્બર અને ઓગસ્ટ. તો કયો મહિનો આવશે? ઓગસ્ટ મહિનો. તેમાં આવશે જવાબ ડી. 2 કલાક 10 મિનિટ વત્તા 2 કલાક 20 મિનિટ. ચલો કલાકનો સરવાળો કરો, મિનિટનો કરો. ચલો 10 મિનિટ ને 20 મિનિટ એટલે કેટલી થઈ? 30 મિનિટ. અને 2 કલાક ને 2 કલાક એટલે 4 કલાક. તો 4 કલાક ને 30 મિનિટ ક્યાં છે? તો સીમાં. તો જવાબ આવશે સી, 4 કલાક 30 મિનિટ. ચલો આવડે બાળ મિત્રો? ત્યાર પછીનો પ્રશ્ન નંબર 67 છે કે નીચેના કોષ્ટકમાં કલાક કાંટા અને મિનિટ કાંટાનું સ્થાન બતાવી સમય કલાક અને મિનિટમાં લખો. તો 7 વાગ્યા એમ કીધું છે, તો કલાક કાંટો શેની ઉપર આવશે બાળ મિત્રો? 7 ઉપર. મિનિટ કાંટો આવશે 12 ઉપર. ત્યારે 7 વાગ્યા કહેવાય. તો અહીંયા કેવી રીતે લખીશું આપણે? 7 વાગ્યા આવી રીતે. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી 12 વાગ્યા છે, તો કલાક કાંટો પણ 12 ઉપર અને મિનિટ કાંટો પણ 12 ઉપર આવશે અને એને લખાશે આવી રીતે 12 વાગ્યા. ત્યાર પછી છે 2:30 વાગ્યા, તો કલાક કાંટો આવશે 2 ઉપર, મિનિટ કાંટો આવશે 6 ઉપર અને એને લખાશે 2:30 ને કેવી રીતે લખાય? 2 ને 30. એને 2:30 વાગ્યા કહેવાય. ત્યાર પછી છે 3:15 વાગ્યા, તો કલાક કાંટો 3 ઉપર. સવા કીધું છે એટલે 3 ઉપર કાંટો આવશે અને 3 અને 15 એટલે 3:15 કહેવાય. ત્યાર પછી છે 4:30 વાગ્યા, તો કલાક કાંટો 4 ઉપર, મિનિટ કાંટો 6 ઉપર અને એને લખાશે 4 ને 30 એટલે 4:30. ચલો આવડે બાળ મિત્રો? ત્યાર પછી છે 68મો દાખલો. વિનય 7:30 PM થી 9:45 PM સુધી ટીવી જોવે છે, તો વિનયે કેટલો સમય ટીવી જોયું હશે એવું આપણને કીધું છે. તો આપણે અહીંયા કલાક મિનિટનો દાખલો કરીશું. મોટી સંખ્યા છે તે ઉપર લખીશું, બાદબાકી કરીશું 7 કલાક અને 30 મિનિટ. ચલો 5 માંથી 0 જાય તો 5 ના 5, 4 માંથી 3 જાય તો 1, 9 માંથી 7 જાય તો 2, તો 2 કલાક અને 15 મિનિટ જવાબ આવ્યો. તો અહીંયા જવાબ લખીશું આપણે કે વિનયે 2 કલાક અને 15 મિનિટ સુધી ટીવી
જોયું. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે 69મો દાખલો. અજયનો પરીક્ષાનો સમય 11:30 વાગ્યાનો છે, એટલે કે 11:30 છે અને 1:30 સુધીનો છે, એટલે કે 11:30થી શરૂ થાય છે અને 1:30 વાગે પૂરો થાય છે. તો તેને કેટલો સમય પરીક્ષા આપી એવું આપણને કીધું છે બાળ મિત્રો. તો 1:30 સુધી પરીક્ષા ચાલશે અને 11:30 AM પરીક્ષા શરૂ થઈ છે. તો 11:30 થી 12:30 લખો મારી સાથે. 11:30 થી 12:30 એટલે થઈ 1 કલાક, વત્તા પાછું 12:30 થી 1:30, 12:30 થી 1:30 એટલે કે 1:30, 1 કલાક એ થઈ. ચલો 1 કલાક ને 1 કલાક કેટલી થાય? 2 કલાક થાય ને બાળ મિત્રો. તો જવાબમાં આપણે લખવાનું છે કે કુલ 2 કલાક પરીક્ષા ચાલશે. અહીંયા બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 69 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 70મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.